જય માતાજી. મિત્રો, હું છું મુકેશભાઈ, ફાર્માસિસ્ટ, એન્ડ વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ. મારી દેશી ઉપચારની ચેનલમાં હું તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું અને વેલકમ કરું છું, કેમ કે આ દેશી ઉપાય એક એવી વસ્તુ છે કે જે જાણીને પછી ઘરે આરામથી આપણે કરી શકીએ છીએ અને એના કોઈપણ પ્રકારના એના સાઈડ ઇફેક્ટ નથી હોતા, માટે એકદમ સેફ છે. આજે આપણે ખૂબ જ મહત્ત્વની જે વાત છે એ આપણે કરવાના છીએ કે બહેનો પ્રેગ્નન્સી દરમિયાન શું કરે અને શું ન કરે, શું કરવાથી બાળક વ્યવસ્થિત બાળકનો જન્મ થાય છે અને બાળક કઈ રીતે આખોનો ઉછેર થાય છે આપણે જાણવાના છીએ. તો ખાસ મારે વાત એ કરવી છે કે પ્રેગ્નન્સી દરમિયાન જે બહેનોને પ્રેગ્નન્સી છે એ બહેનો જો વધારે પડતી ચિંતા કરવાનું રાખશે, એટલે કે વધારે પડતું જો વિચારશે, વધારે પડતી ચિંતા કરશે કે ટેન્શનમાં રહેશે, તો આવનાર જે બાળક છે એ પ્રીમેચ્યોર ઘણી વખત જન્મવાની સંભાવનાઓ વધી છે, એટલે કે બાળકમાં ઘણી વખત ખોડખા પણ આવવાની પૂરેપૂરી શક્યતાઓ છે. એવું જરૂરી નથી કે એવું બને જ તે, પણ આવી જે આખી મેન્ટાલિટી છે, આવા જે આખો સ્વભાવ છે એને લઈને ઘણી વખત એની અસર છે બાળક ઉપર થતી હોય છે. યોગ્ય પ્રમાણમાં ખોરાક લેવો, પૂરતો ખોરાક લેવો, પૂરતો આરામ કરવો, પૂરતી નીંદર લેવી, સાથે સાથે શારીરિક શ્રમ પણ થોડોક થોડોક કરતું રહેવું, જેથી કરીને જ્યારે બાળકનો જન્મ થાય ત્યારે એકદમ નોર્મલ ડિલિવરી થઈ જાય. વધારે પડતી ચિંતા કરવાથી બાળકના સ્વભાવ ઉપર પણ અસર પડશે અને આવનારું બાળક છે ઘણી વખત જેમ જેમ ઉંમર વધતી જાય એમ ચીડિયાપણું પણ એમાં થતું હોય. એનું કારણ છે કે જ્યારે બાળક ગર્ભમાં હોય છે ત્યારે ખૂબ એની માતાએ ચિંતા કરી હોય છે અને ટેન્શનવાળું આખું એનો સમય પસાર થયો હોય છે, એટલા માટે આવું બનતું હોય છે. માટે જ્યારે પણ પ્રેગ્નન્સી હોય, પ્રેગ્નન્સી દરમિયાન બહેનોએ ખાસ કરીને આધ્યાત્મિક પુસ્તકો વાંચવા, ધાર્મિક પુસ્તકો વાંચવા, સત્સંગ ભક્તિ અને જેમ બને એમ આધ્યાત્મિક સમય તમે પસાર કરવાનો રાખશો, અથવા તો કોઈ હળવું સંગીત જો તમે સાંભળવાનું રાખશો, તો એની ઘણી બધી અસર છે એ બાળક ઉપર થશે અને આવનારું જે બાળક છે એ કંઈક અલગ પ્રકારનો નેચર લઈને જન્મ છે. એટલે કે બાળક જે ગર્ભના જે સંસ્કારો છે એ લઈને જન્મશે, એટલે બાળકનો ઉછેર છે ખૂબ સારી રીતે થશે અને જેમ જેમ બાળકનો વિકાસ થશે એમ બાળક પણ ખૂબ મેચ્યોર થશે. માટે ગર્ભાવસ્થા દરમિયાન ખાસ કરીને ટેન્શન તો ન જ લેવું અને પ્રેગ્નન્સી છે એને માણવાનો પ્રયત્ન કરવો, કેમ કે એક સરસ મજાની આ બ્યુટિફુલ પ્રોસેસ છે અને કુદરતની એક આ સરસ મજાની એવી રચના છે. એટલે માટે પ્રેગ્નન્સીને માણવાનો એક પ્રયાસ કરવો અને એને આનંદથી એ જે કાંઈ સમય છે એને પસાર કરવો, જેથી કરીને આવનાર બાળક છે ખૂબ તંદુરસ્ત, પૂરતા વજનવાળો અને ખાસ કરીને હૃષ્ટપુષ્ટ અને એકદમ વ્યવસ્થિત બાળકનો જન્મ થાય. એના માટે ઘણા ખરા અંશે એ માતા કઈ રીતે આખો એનો સમય પસાર કરે છે એ ખૂબ જાણવું જરૂરી છે. એ પ્રમાણે કરવું જરૂરી છે. જો આટલું તમે કરશો તો ઘણો બધો ફાયદો છે આવનાર બાળક ઉપર જોવા મળશે. સર્વ જીવને માતાજી સારી તંદુરસ્તી આપે પ્રાર્થના છે.